મિત્રો કોઈ એવી ફિલ્મ કે જે તમારા પેરેન્ટ્સ પ્રત્યે તમારી લાગણી છે કરી, કોઈ એવી ફિલ્મ કે જે તમને તમારા સ્કૂલ દિવસ યાદ કરે છે, કોઈ એવી ફિલ્મ કે જે તમને તમારા કોલેજના દિવસો યાદ કરે છે, કોઈ એવી ફિલ્મ કે જે તમને એક લવ સ્ટોરી આપે, કોઈ એવી ફિલ્મ કે જે તમને કોમેડીનો ડોઝ આપે. તો આવી મજા જો તમને એક જ ફિલ્મમાં મળી જાય તો કેવી મજા આવે. તો હાય, હું છું કલ્પેશ બજરંગી, લઈને છે તમારા માટે ચેનલ રેડિયો વાળા. જો પણ ચડીને તમારો ટાઈમ બચશે એટલે સબસ્ક્રાઇબ કરી નાખજો. વાત કરી છે મિત્રો સાઉથની ફિલ્મ ડોન ફિલ્મ શરૂ થઈ છે એક પિતા પુત્રથી કે જે બંનેને ક્યારેય ભળતું નથી હોતું. પિતાની ઈચ્છા છે કે તેનો દીકરો એન્જિનિયર બને, દીકરાને એન્જિનિયર બનવામાં જરા પણ ઇન્ટરેસ્ટ નથી હોતો. તે પોતાનું સ્ટ્રગલ કરી રહ્યું હોય છે, પણ પિતાની સામે હારીને ખાસ કરીને કોલેજમાં જાય છે. કોલેજમાં મળે છે તેના સ્ટ્રીક, જે એને કહેવાય કે ફૂલ સ્ટ્રીક જે છે એસયુ સૂર્યા, કે જે ફૂલ સ્ટ્રીકલી કામ કરતા હોય છે. અને ખાસ કરીને તેની સામે ટક્કર થાય છે આપણા ડોન એટલે કે શિવા કાર્તિકેયનની. અને એ બંનેની ટક્કર અને કોણ જીતે છે જોવાની તમને ખૂબ જ મજા આવશે. કોલેજની લાઈફ તમને તમારા કોલેજના ટાઈમમાં પહોંચાડી જશે. એ બંને એકબીજાને હરાવવા માટે કેવા કેવા ખેલ કરે છે, કેવી કેવી ગેમ રમે છે, તમને જોવાની ખૂબ જ મજા પડી જશે. તેની સાથે પ્રિયા મોહન જે છે તેની અને બંનેની જે લવ સ્ટોરી છે એ પણ તમને ખૂબ જ હાર્ટ ટચિંગ રહેશે. કોલેજના દિવસો, સ્કૂલના દિવસો તમને યાદ કરાઈ જશે. પણ પિક્ચરમાં એક પહેલું છે કોમેડી, કે તમને પહેલેથી છેલ્લે સુધી ફિલ્મ હસાવતી રહેશે. અને એન્ડ મોમેન્ટ એટલે કે પિતા પુત્રની ફિલ્મ કે જેમાં સમથીકરની જે છે તેને પિતાનો રોલ કરેલો હોય છે, અને તે બાપ દીકરાનું જે લાસ્ટ જે તમને સીન છે લેખિતમાં આપું છું, રડાવી દેશે. એટલે કે આવી જબરદસ્ત ફિલ્મ કે જે ડોન એકવાર ન જોયું તો ચોક્કસથી જોવી જોઈએ. તમારા ફેમિલી માટે, તમારા પપ્પા માટે, તમારા લવ માટે, તમારી સ્કૂલ ડેઝ માટે અને તમારા કોલેજ ડેઝ માટે. આવી સુપર ડુપર ફિલ્મ કે જે એક જ ફિલ્મ આટલો બધો મસાલો તમને મળી જશે ને કોમેડીથી ભરપૂર ફિલ્મ એટલે કે ડોન. તો ન જોયું તો ચોક્કસથી જોઈ નાખવી જોઈએ અને મારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખવી જોઈએ. તો બસ મળીશું આવા વિડીયો સાથે. કોમેન્ટ કરજો તમને મારા વિડીયો કેવો લાગે છે. વિડીયો સારો લાગે તો શેર કરજો. મળીશું વિડીયો સાથે. ત્યાં સુધી ભારત માતા કી જય, વંદે માતરમ.